હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવાના છે ઉપવાસના મુઠિયા। એના માટે આપણને જોઈશે 250 ગ્રામ દૂધી, જેની મેં છાલ કાઢી લીધી છે અને એને ખમણી લઈએ। દૂધીને ખમણી લીધી છે। હવે એમાં આપણે 1 કપ રાજગરાનો લોટ નાખશું। 1 કપ મોરૈયાનો લોટ નાખશું, એટલે કે ભગર અથવા તો સામાનો લોટ પણ એને કહેવાય છે। 2 ચમચી દહીં લઈએ છે। 1 ચમચી સાકર લઈએ છે। 1 ચમચી લીંબુનો રસ લઈએ છે। 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈએ છે। 1 ચમચી સફેદ તલ લઈએ છે। 5 કપ કોથમીર લઈએ છે। 2 ચમચી તેલ લઈએ છે। મીઠું સ્વાદ અનુસાર લઈએ છે। અહીંયા આપણે ઉપવાસનું મીઠું લીધું છે। હવે આને હાથેથી મિક્સ કરી લઈએ। એકદમ સરખું મિક્સ કરવાનું છે। મિક્સ થઈને તૈયાર છે। હવે એના મુઠિયા વાળી લઈએ। તમે જોઈ શકો છો કેટલું સરસ ટેક્સચર આવ્યું છે આનું। બંને હાથમાં તેલ લગાડી અને મુઠિયાને વાળી લઈએ। સ્ટીમરની પ્લેટને મેં પહેલેથી જ તેલથી ગ્રીસ કરી અને રાખી છે। હવે એમાં વાળેલા મુઠિયા મૂકી દઈએ। અહીંયા મેં સ્ટીમરમાં પહેલાં જ પાણી ગરમ કરવા રાખી દીધું હતું। હવે એમાં મુઠિયા સ્ટીમ કરવા રાખી દઈએ। 12 થી 15 મિનિટ મુઠિયાને સ્ટીમ કરવાના છે। 15 મિનિટ થઈ ગઈ છે। મુઠિયાને ચેક કરી લઈએ। તમે જોઈ શકો છો કે કેટલા ફૂલ્યા છે। 15 મિનિટમાં સરસ મુઠિયા તૈયાર થઈ ગયા છે। હવે એને 10 થી 15 મિનિટ ઠંડા થવા દઈએ। મુઠિયા ઠંડા થઈ ગયા છે। હવે મુઠિયાને વઘારી લઈએ। 2 ચમચી તેલ લઈને ગરમ કરી લઈએ। તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી જીરું નાખીશું। જીરું તતડે એટલે 8 થી 10 મીઠા લીમડાના પાન નાખીએ છીએ। 1 ચમચી તલ નાખીએ છીએ। તલ નાખી અને તરત જ મુઠિયાને નાખી દેવાના છે। મુઠિયાને ચમચી અને વુડન સ્પૂનની મદદથી આપણે મિક્સ કરી લઈએ। મુઠિયા સરસ મિક્સ થઈ ગયા છે। હવે એમાં 1 ચમચી કોથમીર નાખીને મિક્સ કરી લઈએ। મુઠિયા તૈયાર છે। મુઠિયાને સર્વ કરી લઈએ। તો તૈયાર છે ઉપવાસ માટે ફરાળી મુઠિયા। મળીએ નવી રેસીપી સાથે। ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો। લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો।